हरे कृष्णा। हरे स्लाइड। कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम माताजी। स्लाइड विजिबल, अवाज बराबर छे? हाँ प्रभु जी। બરાબર છે પ્રભુજી, બરાબર. હા માતાજી, પ્રભુજી બરાબર છે, સ્લાઇડ બરોબર દેખાય છે. ઓકે, વેરી ગુડ. તમારા બધાનું ઇસ્કોન બેંગલુરુ તરફથી ભગવદ ગીતા 18 ડેઝ 47 બેચ ચેપ્ટર નંબર આજે 10મો વિભૂતિ યોગ, બરાબર. તો આપણે ચેપ્ટર લેતા પહેલા આપણે શ્રી શ્રી રાધા ગોવિંદ ઇસ્કોન બેંગલુરુ એમના બ્લેસિંગ્સ અને આપણી ગુરુ પરંપરામાં બધા ગુરુજીઓના આપણે આશીર્વાદ લઈશું અને પછી આપણે ચેપ્ટર મંગલાચરણથી શરૂ કરીશું, બરાબર. સો માતાજી રેડી? મંગલાચરણ. हाँ प्रभु जी। અરે યસ, हरे कृष्ण। સ્ટાર્ટ કરો માતાજી. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरोन् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेव श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण सर्वे ने दंडवत प्रणाम। હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ સો મચ ફોર નાઇસ રિસાઇટેશન ઓફ મંગલાચરણ. અને સ્વાગત છે બધાનું. આરતી માતાજી, કૃષ્ણ પ્રભુજી, કલ્પના માતાજી, કૃષ્ણ અચ્છા બીજા મતલબ કૃષ્ણ પ્રભુ તો આવી ગયા, પછી મુક્તિ માતાજી, પ્રમોદ પ્રભુજી, પૂર્વી નાયક માતાજી, સવિતા માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, શિલ્પા માતાજી, સુરેશભાઈ પ્રભુજી અને માતાજી, અને પછી વેલુભા વાઘેલા પ્રભુજી અને વ્રજરાણી વિનીતા દેવી દાસી માતાજી. થેન્ક યુ સો મચ. સો આજે આપણે 10મું ચેપ્ટર ચાલુ કરીશું. 10મું ચેપ્ટર શું છે, એમનું નામ શું છે 10મા ચેપ્ટરનું? વિભૂતિ યોગ, બરાબર. અથવા તો પરમેશ્વરનું ઐશ્વર્ય. ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ માં એમને પરમેશ્વરનું ઐશ્વર્ય કહે છે, બરાબર. સો આ ચેપ્ટર અને આપણું પ્રીવિયસ ચેપ્ટર, ગઈકાલનું ચેપ્ટર શું હતું, એનું નામ શું હતું ગઈકાલનું ચેપ્ટર? એ બેનું કનેક્શન છે, એટલા માટે 10મું ચેપ્ટર કેમ આવ્યું? ભગવાન સિક્વન્સ પ્રમાણે બધું ચાલતા હોય છે, બરાબર. સો ગઈકાલના ચેપ્ટર હતું આપણું રાજવિદ્યા રાજગુહ્ય યોગ અથવા તો પરમ ગુહ્ય જ્ઞાન. તો એ ચેપ્ટર હતું, એની અંદર ભગવાને બહુ બધી વસ્તુ કીધી હતી, પણ મેઇન જે લાસ્ટમાં જે કીધું હતું ને કે કેવી રીતે મને મનમના ભવ મદભક્તો મધ્યા જીમામ નમસ્કુરુ, બરાબર. મામે વૈશ્યસી મામે વૈશ્યસી યુક્તૈવ આત્માનમ મત પરાયણ. એટલે કે ભગવાનને મેડિટેશન, ભગવાને 4 ઇન્સ્ટ્રક્શન આપેલી હતી આની અંદર, બરાબર. શું કરવાનું કીધું હતું? મારામાં મન નિત્ય પરોવી દે અને મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી પૂજા કર. આપણે લાસ્ટ સ્લાઇડમાં જોયું હતું ને ગઈકાલની ચેપ્ટરમાં. સો હવે
સતત ચિંતન કરવું હોય, બરાબર, કોઈ પણ વસ્તુનું, બરાબર, એ ભગવાને કીધું ને કે મારામાં નિત્ય ચિંતન, તારું મન જે છે એ નિત્ય મારા ચિંતનમાં પરોવી દે. સો એટલા માટે ભગવાને આ વિભૂતિ યોગ કીધો છે કે મનને ઓલવેઝ આપણે ભગવાનના દર્શન કઈ કઈ જગ્યાએ કરવાના, બરાબર, ક્યાં ક્યાં આપણે જઈએ તો તરત ભગવાન યાદ આવવા જોઈએ. તો એ ભગવાને પોતે કીધું કે આ જગ્યાએ તું મારી વિભૂતિ તરીકે માને. તો એના માટે આ ચેપ્ટર ડિટેલની અંદર લગભગ 49-50 જેવી વિભૂતિઓ આઈ થિંક છે કીધી હતી. ઓકે, તો આપણે જોઈશું આજે. અને બીજું આપણે આગળના ચેપ્ટર, બીજું 7મું અને 9મા ચેપ્ટરમાં પણ બેઝિકલી 7મા ચેપ્ટરમાં અમુક જે મિની વિભૂતિઓ આપણે જોયું હતું કે 7-8 વિભૂતિ ત્યારે બી કીધી હતી, બરાબર. એની અંદર પણ, અને મેઇન વસ્તુ જે પરા અને અપરા પ્રકૃતિ, એની અંદર જે અમુક જે ઇમ્પોર્ટન્ટ એનર્જીસ ભગવાનની કઈ છે એ આપણે કીધી હતી, બરાબર. અને તો આજે આપણે જોઈશું. અચ્છા, 10મું ચેપ્ટર એને કઈ રીતે સ્પ્લિટ કર્યું છે એ આપણે જોઈએ. ટોટલ 42 શ્લોક છે. એમાં 1 થી 7 જે છે એ બેઝિકલી શું છે, કૃષ્ણ ખરેખર તો એ અનનોન છે બધાને માટે. નોવિંગ ધેટ કૃષ્ણ અનનોએબલ. ઓકે, પરંતુ એ સોર્સ ઓફ એવરીથિંગ, બધાના સ્ત્રોત છે. તો એને આપણે કેવી રીતે જાણવું એ. અને પછી જે છે પ્યોર ભક્તિ વિશે, શુદ્ધ ભક્તિ, ભગવદ્ ગીતાનો સાર, કે એને ચતુશ્લોકી ભગવદ્ ગીતા પણ કહી છે કે આખી ભગવદ્ ગીતા તમારે 700 શ્લોકનું જે કન્ક્લુઝન જે કહે ને, 4 શ્લોકની અંદર જો ભગવદ્ ગીતા સમજવી હોય અથવા તો કેવી હોય કોઈને, તો આ એ 4 શ્લોક જે છે એ 10.8 થી લઈને 11, બરાબર. સો ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. એક્ઝેક્ટલી સેન્ટર પોઈન્ટ આપણે કહી શકીએ. એમ ભક્તિ યોગ એટલે ભક્તિ યોગના ચેપ્ટર વચ્ચે અમે સેન્ડવિચની જેમ, સેન્ડવિચમાં કેવું અમુક જે સેન્ડવિચમાં જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ એને બેની વચ્ચે રાખે, એવી રીતે આ 6 ચેપ્ટર ભક્તિ યોગના જે વચ્ચે છે. અને એની અંદર પણ આ 9મું ચેપ્ટર, 9મું અને 10મું, સો આ એક્ઝેક્ટ સેન્ટરમાં છે, બરાબર. સો 10.8 to 11 એ ચતુશ્લોકી ભગવદ્ ગીતા પણ એને આપણે કહી શકીએ, 8 થી 11. અને એ 4 શ્લોકની અંદર બેઝિકલી ભગવાન શું કહે છે, એક તો એની અંદર એ ભક્તિને ડિસ્ક્રાઇબ કરે છે કે ભક્તિ ઇઝ ઓફ ધ ટોપમોસ્ટ ડિવોટી, એટલે જે એના ભગવાનના જે ભક્ત છે એની ભક્તિ, જે ટોપમોસ્ટ ડિવોટી છે એ એની. અને બીજું ભગવાન પોતે, બરાબર, કે જે એ ભક્તિ નરીશ કરે છે ડિવોટીની અંદર, કેવી રીતે નરીશમેન્ટ કરે છે. સો એ બે ટોટલ 4 શ્લોકમાં એ ભક્તિ અને એમના વિશે, એટલે ભગવાન કૃષ્ણ વિશે ડિસ્ક્રાઇબ કર્યું. આપણે જોઈશું 4 શ્લોક. તો અને પછી જે છે 12 થી લઈને 18 જે છે કૃષ્ણ, અર્જુન કૃષ્ણનું સર્વોચ્ચ પદ સ્વીકારે છે, બરાબર. એટલે આફ્ટર આજે ચતુશ્લોકી ભગવદ્ ગીતા કહે છે અને પછી તરત અર્જુન બી એ સ્વીકારે છે કે ભાઈ તમે મારા મિત્ર છે એટલે નહીં, પરંતુ આગળ આમાં શાસ્ત્રોમાં રેફરન્સ બી આપેલા બીજા જે 4, નારદ મુનિ, અસિત, દેવલ અને એ લોકો, એમને એ પણ એમનો બી રેફરન્સ લઈને એ કહે છે કે ભાઈ હું એકલો નથી કહેતો, પરંતુ આ શાસ્ત્રોમાં જે આ ઋષિ મુનિઓએ પણ કોટ કરેલું છે કે ભાઈ યુ આર ધ સુપ્રીમ. અને પછી ડિટેલની અંદર 19 થી લઈને 42 સુધીમાં ભગવાન કૃષ્ણની દરેક અલગ અલગ વિભૂતિઓનું વર્ણન કરેલું છે, બરાબર. તો આપણે જોઈશું. ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ સેડ, એટલે આ ઇંગ્લિશમાં જ આપણે હિન્દીમાં જ વાંચીએ. 10.1 ભગવાન જ કહેવાની શરૂઆત કરે છે. 9મા ચેપ્ટરમાં પણ ભગવાન જ કહે છે કે મન્મના ભવ મદ્ભક્તો મધ્યાજીમામ નમસ્કુરુ. એના કન્ટિન્યુએશનમાં જ આ 10મા ચેપ્ટરનો પહેલો શ્લોક પણ ભગવાન જ કહે છે, બરાબર. તો શું કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ. હજુ મતલબ આગળ 9મા ચેપ્ટરથી કન્ટિન્યુઅસમાં કે હજુ સાંભળ કે તું મારો પ્રિય સખા છે અને તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ છે. એમ 9મો અધ્યાય આખો એ જ હતો, ગુહ્ય જ્ઞાન જ હતું પરમેશ્વર વિશેનું, પરંતુ હજી બી જે છે એના કન્ટિન્યુએશનમાં ચાલુ છે. એટલે એ કે આગળના કરતા પણ જે જ્ઞાન છે એના કરતા બી શ્રેષ્ઠ છે. તો આ જે ફોટો છે એ તો આપણને ખબર જ છે બધાને, બરાબર. શેનો છે આ ઇન્સિડન્ટ? નવા કોઈ ડિવોટી ડિસ્ક્રાઇબ કરો તો સારું રહે. હરે કૃષ્ણ. આ બાજુમાં જે ફોટો છે એ કોણ કોણ છે અને કયો ઇન્સિડન્ટ છે?
મારો અવાજ આવે છે ને માતાજી? હા પ્રભુજી, પ્રભુજી. આવે છે, આવે છે. હા આવે છે પ્રભુ. યસ યસ. સો આ જે ઇન્સિડન્ટ, આ જે મને બહુ પ્રસંગ મહાભારતનો જે છે કુરુક્ષેત્રના યુદ્ધ પહેલાનો છે, બરાબર? તો આ જોઈને કઈ યાદ આવે છે કોઈને? બરાબર મને છે. તો બોલવાની ના પાડી ને તો હું બોલી જાઉં પ્રભુજી. હા, એટલે હરે કૃષ્ણ તમે પ્રભુજી. જય કૃષ્ણ યસ પ્રભુ. માતાજી, બોલો બોલો. આ કૃષ્ણ ભગવાન સુતા હતા ને ત્યારે દુર્યોધન અને અર્જુન એમનામાં જોડે જાય છે. એટલે અર્જુન છે એ કૃષ્ણ ભગવાનને માગે છે અને દુર્યોધન નારાયણની સેના માગે છે એના માટે. ઓકે, એ તો પરફેક્ટ. પણ એના પહેલા બી કઈ આગળ હતું કે ભાઈ અર્જુન ક્યાં ઊભો હતો? હા, અર્જુન પગ આગળ ઉભા હતા અને હા, દુર્યોધન એ માથા આગળ બેઠા હતા. એટલે એમનું ભગવાન ધ્યાન ઉઠતાની સાથે ભગવાનનું ધ્યાન અર્જુન તરફ ગયું. હમ. તો એટલે પહેલી પ્રાયોરિટી કોને આપે છે પછી ભગવાન? અર્જુનને જ આપે છે. હા, તો અર્જુનને પહેલા જોયા. દુર્યોધન પહેલા કે હું પહેલા આવ્યો છે, પણ કૃષ્ણ ભગવાન એમ કહે છે કે મારી નજર પહેલા અર્જુન ઉપર પડી છે એટલે એ કહેશે. બરાબર. સો આના ઉપરથી બી એટલે આપણે મદદ માટે ગયા છે. યસ. એટલે બંને તો ભગવાનના રિલેટિવ્સ હતા, એટલે પછી બંને જણા યુદ્ધ પહેલા ગયા હતા કે મદદ માંગવા માટે, બરાબર? ભગવાન પાસે. હા. તો બંને જણા ગયા હતા. એટલે મદદ માટે જઈએ તો આપણે સામે ઉભા રહેવું જોઈએ. એવી રીતના સીધા બેસી ના જવાય કોઈના ત્યાં આગળ જઈને. પહેલા ઉભા રહેવાની, આજ્ઞા લેવાની, અહીં ઊભું પછી રહેવાય. બીજું કરવાનું. યસ, ડીઓટી, બરાબર. જે ડીઓટી નું આ લક્ષણ છે, બરાબર ને, કે ઓલવેઝ ચરણમાં, મતલબ ભગવાનના ચરણ કમળમાં એમનું સ્થાન છે. ત્યારે ઓકે, પછી બી એટલે દુર્યોધન તો પહેલા દુઃખી થઈ ગયો કે આ તો ભગવાને પાર્સાલિટી કરી, અર્જુનને પહેલા પ્રાયોરિટી, હું પહેલા આવેલો તો પણ પછી કે ઓકે વાંધો નહીં માગ. તો પછી અર્જુને શું માગ્યું? કૃષ્ણ ભગવાનને માગ્યા, બરાબર? પણ પહેલા જ કૃષ્ણ ભગવાને કન્ડિશન મૂકેલી કે ભાઈ તમે આવ્યા ખરા પણ હું તો યુદ્ધમાં ભાગ નહીં લઈશ, બરાબર? તો તમે કાં તો મારી નારાયણની સેના હશે અને એક બાજુ હું હોઈશ, બે હશે, તો તમે ચૂઝ કરો. તો અર્જુને કીધું કે ભાઈ મારે તો ભગવાન જોઈએ. તો પછી દુર્યોધન તો એકદમ ખુશ થઈ ગયો કે આ તો બહુ ખરેખર મારે આ જ જોઈતું હતું, ભલે મને પહેલા માગવાનું નહીં મળ્યું પણ મને જે જોઈતું હતું એ મળી ગયું. એટલે બંને જણા ખુશ થયા. એટલે ભગવાન જે કહે ને, આપણે કોઈને દુઃખી કરતા નથી એમ, બરાબર? આપણને એમ લાગે કે નહીં, ભગવાન અમુક વાર આપણે નોર્મલ ભૌતિક જગતમાં બી જોતા હોય આ બધું મારા તરફ અન્યાય થાય છે કે બધું પેલાને એવું નથી, પરંતુ ખરેખર ભગવાનને બધાની ઈચ્છાઓ પૂરી કરતા જ હોય છે અને એમની ક્વોલિટી પ્રમાણે બધું આપતા હોય છે, એની ક્વોલિફિકેશન પ્રમાણે. તો આ ઇન્સિડન્ટ હતો. ઓકે, હવે પછી આગળ 10.2 ની અંદર ભગવાન શું કહે છે કે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે કે ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્ત્રોત્ર છે, બરાબર? એટલે આપણે આગળ બી બધા ચેપ્ટરોમાં જોયું કે મારી ભગવાન ઇઝ ધ મેઇન સોર્સ છે બધાનો અને એમાંથી જ બધું ઉત્પન્ન થાય છે. સો આ એ જ કહે છે. પણ યો મામ જન્મનાદિમ ચ વેત્તિ લોકા મહેશ્વરમ અસમૂઢ અસમર્ત્યેષુ સર્વ પાપૈ પ્રમુચ્યતે. મનુષ્યમાં માત્ર તે જ મોહરહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મા, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. એટલે આ મેઇન એટલે ક્લેરિટી ક્યાં કોને હોય? જે ભક્ત હોય અને જે ખરેખર મોહરહિત હોય અને જે પાપોથી મુક્ત હોય. મેઇન વસ્તુ એટલે પાપોથી, જે અર્જુન માટે બી કહે છે ને, અનગ, આગળ બી કાયમ ભગવાન યુઝ કરે છે. એટલે જે એવા લોકો હોય એ જ ભગવાનનું ઓરિજિનલ પોઝિશન સમજી શકે છે અને તે ભગવાનને અજન્મા અને અનાદિ, એટલે કે જેનો કોઈ શરૂઆત નથી. એટલે ઇવન આગળ બી કહે છે કે જયારે સૃષ્ટિમાં કશું જ નતું ત્યારે પણ ભગવાન હતા અને અત્યારે બી છે અને પછી જયારે સૃષ્ટિનો અંત થયા પછી પણ ભગવાન તો રહેશે. તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે, એટલે ભગવાનની રિયલ પોઝિશન ફક્ત ડિવોટીઝ હોય જે એ જ જાણી શકે, બરાબર? ડિવોટી એટલા માટે જાણી શકે કે એને પ્રોપરલી સરેન્ડર લીધું હોય છે, કે ગુરુ, સાધુ અને શાસ્ત્રનું જ્ઞાન હોય છે એટલે, બરાબર? જે બીજા લોકો મતલબ ભગવાન પેલું કે ને, ગુરુ કૃષ્ણ પ્રસાદે પાયે ભક્તિ લતા બીજ, એટલે ગુરુ અને કૃષ્ણની કૃપા હોય તો જ ભગવાનને સમજી શકે. બાકી બહુ બધા જ્ઞાનીઓ હોય અને બહુ બધા મેન્ટલ
કોન્કોસ એને પેલું શું કહેવાય, તર્ક વિતર્કથી મતલબ ભગવાનને સમજી નહીં શકાય. જ્યાં સુધી ભગવાનની મરસી ના હોય અથવા તો ભગવાનના પ્રતિનિધિ ગુરુની મરસી ના હોય ત્યાં સુધી ભગવાનની ઓરિજિનલ પોઝિશન આપણે કોઈ સમજી શકીએ નહીં. તો વેરી ઇમ્પોર્ટન્ટ વસ્તુ. ઓલ ધ ડેમિગોડ્સ કમ ટુ ઓફર રિસ્પેક્ટ ટુ કૃષ્ણ. આપણે જયારે દેવકી માતા જયારે હોય ભગવાનનો જન્મ થવાનો હોય, મતલબ આ ભૌતિક જગતની અંદર અપિયર થવાના હોય તે પહેલા બધા ડેમિગોડ્સ ભગવાનના દર્શન કરવા અને પ્રેયર્સ ઓફર કરે છે. ડેમિગોડ્સ કમ્સ ટુ રિસ્પેક્ટ કૃષ્ણ. તો આ બધા જ ડેમિગોડ્સ જો બ્રહ્માથી લઈને શિવથી લઈને બધા જ ઇન્દ્ર વરુણ બધા લોકો ડેમિગોડ્સ જે છે એ બધા ભગવાન, કારણ કે ભગવાન એ લોકોએ જે ખબર જયારે કંસનો ને આ બધાનો બહુ તાપ વધી ગયો હતો એટલે પછી એ લોકોએ પ્રે કરેલું કે ભગવાન હવે તમે આવો. જયારે બ્રહ્મા વિષ્ણુ બધા ઇવન ધરતીમાં ગાયનું રૂપ લઈને ગઈ હતી બ્રહ્મા અને શિવજી પાસે કે ભાઈ અહીંયા આગળ પૃથ્વી પર બહુ પાપ વધી ગયા છે તો કંઈક કરો. તો પછી આ બ્રહ્મા અને બધા લોકો ગયા પેલા ક્ષીરોદક્ષાઈ જે પેલું ક્ષીરસાગરના કિનારે, કારણ ભગવાનને ડાયરેક્ટ કોઈ મળી નહીં શકે એટલે એ લોકો ત્યાંથી પછી પ્રે કરીને ભગવાન પછી અગેન અપિયર થાય. જે રીતે ભગવાન બ્રહ્માજીના હૃદયની અંદર અપિયર થાય ને તેવી રીતે અગેન મેડિટેશનમાં ભગવાન બ્રહ્માજીને નોલેજ આપે કે ના હું આવું છું દેવકી અને વસુદેવના એ રીતે, અને પછી બધા આ લોકો જાય છે. અને પછી આગળ સ્ટોરી આ રીતે આપણને ખબર છે કે દેવકી અને વસુદેવના મેરેજ થાય છે અને પછી જે રીતે કંસને પેલું વળાવા જતા હોય ને આપણે દેવકી માને ત્યારે આકાશવાણી થાય છે અને પછીની તો સ્ટોરી બધાને ખબર જ છે. સો 7 ઋષિઓ અને 4 કુમારોના નામ. અચ્છા, ઓકે. કારણ કે આપણી જે જનરેશન છે બેઝિકલી બ્રહ્મા પહેલા, સૌથી પહેલા જીવ જે બ્રહ્મા હતા, બ્રહ્માએ પછી એમના પ્રજાપતિ જે છે ને એમને એ કરવા માટે સૌથી પહેલા 4 કુમારોને એ થયા, પણ એ લોકોએ તો ના પાડી દીધી કે અમે તો બ્રહ્મચારી રહીશું, અમે તો નાના બાળકોના ફોર્મની અંદર જ રહેતા. બરાબર. તો એ 4 કુમારો કોણ કોણ હતા અને બીજા 7 ઋષિ એ આગળના શ્લોકમાં આવશે. એમ તો હરે કૃષ્ણજી બોલો. આ તો તમને આવડે, આ તો તમે બોલી શકો, વાંધો નહીં. હરે કૃષ્ણ. 4 કુમારોના નામ આપો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સનક સનંદન, 7 ઋષિ અને 4 કુમાર. સનક સનંદન સનત અને સુનંદ. 3 ના નામ મળે, ચોથું ભૂલી ગઈ પ્રભુજી. પાછા બોલો તો હું તમને હેલ્પ કરું. કયા કયા બોલ્યા તમે? સનક સનંદન સનાતન અને ચોથું ભૂલી ગઈ છું, યાદ નથી આવતું પ્રભુજી. ફોર કુમાર. ઓકે, ચાલો કઈ નહીં, હમણાં 4 કુમાર બરાબર. અને ચાલો 7 છે આપણે જોઈ લઈશું. ઓકે, ચાલો. જો સનક કુમાર, સનાતન, સનંદન અને સનત. બરાબર. એટલે સનક અને સનત, પછી સનાતન અને સનંદન. ઓકે, 4 કુમારો આ. અને પછી 7 ઋષિઓ જે હતા એ અગસ્ત્ય ઋષિ, અત્રિ ઋષિ, વશિષ્ઠ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, ગૌતમ ઋષિ, જમદગ્ન ઋષિ અને ભરદ્વાજ ઋષિ. તો આ 7 આ ઋષિઓ હતા. આ ખબર જયારે પણ મિની પ્રલય થાય, જયારે નવા બ્રહ્માનો દિવસ, ત્યારે આ બધા ઋષિઓ છે ને એ પેલા મતલબ સેકન્ડ કલ્પનું આવે ત્યારે આ લોકો રહે છે. એટલે ઋષિઓ ઓલવેઝ રહે છે. જયારે પેલું કહ્યું આપણે પહેલો અવતાર કયો? મત્સ્ય અવતાર. તો મત્સ્ય અવતાર ઇમ્પોર્ટન્ટ આ બધા જે અમુક એ લોકો રહે છે. અને પછી જયારે અગેન સૃષ્ટિનું સર્જન થાય છે તો પાછું એ થાય છે. બરાબર. તો આ રીતે જોઈએ આગળ. જો આ રીતે આ મત્સ્ય અવતાર જયારે પણ પ્રલયમાં હોય ને એકદમ બધું ડૂબી જાય છે, ત્યાર પછી બધા ઋષિઓ આ ભગવાનના જે મત્સ્ય અવતાર રૂપે આવે છે અને નાવડીને લઈને જાય છે, બાંધીને જાય છે. બરાબર. સો અહીંયા એટલે એ જ કહે છે કે મહર્ષય સપ્ત પૂર્વે ચત્વારો મનવસ્તતા મદભાવા માનસા જાતા તે યેસામ લોક ઈમા પ્રજા. કે સપ્તર્ષિઓ અને તેમની પૂર્વે 4 એટલે 4 જે
કુમારો હતા એ સપ્તર્ષિઓથી પણ પહેલા, સૌથી પહેલા એ 4 કુમારો જ ભગવાને એ કરેલા, બ્રહ્માજીએ એમના મનથી આઈ થિંક ઉત્પન્ન થયેલા. બધું અલગ અલગ રીતે એ થયા. તો એ લોકોએ તો ના પાડી દીધી. પછી બીજા બધા પ્રજાપતિઓ, દક્ષ પ્રજાપતિ, સો મેની આખી આખી એ છે. સો મનુ અને મનુને પછી પ્રજાપતિઓ અને પછી આપણી મનુષ્ય અને બીજી બધી યોનિઓના એ બધા. સો બધા જ મનુ હોય એટલે કે માનવ જાતિના પૂર્વજો. કારણ આપણે મનુ આપણા જે ઓરિજિનલ જે કોણ મનુમાંથી આપણે બધા માનવ જાતિ આપણી પ્રભુજી મને અવાજ બ્રેક થાય છે તમારો. મારા મનથી માનસ પુત્ર જે કે ને નારદ સપ્તર્ષિઓ છે. હરે કૃષ્ણ. હલો, અવાજ નથી આવતો? હરે કૃષ્ણ પ્રભુજી, અવાજ બહુ બ્રેક થાય છે. હરે કૃષ્ણ માતાજી. હા, આ પ્રભુજી બ્રેક થાય છે, અવાજ તમારો બિલકુલ સંભળાતો નથી. હવે કઈ ફરક પડ્યો? મેં દરવાજો ઓપન કર્યો જોઈએ. હા પ્રભુજી. હવે આવે છે માતાજી? કઈ ફરક પડ્યો? હા હા, આવે છે પ્રભુજી, હવે પ્રભુજી. આવે છે. અવાજ આવે છે હવે હવે? આવે છે. હા પ્રભુજી. તો આપણે 7 ઋષિઓ અને 4 કુમારો જે બેઝિકલી બ્રહ્માજી પછી આ લોકો અને આમના પછી પછી બધે 84 લાખ યોનિઓ અને મનુષ્ય ને બધા ના સોર્સ આ લોકો હતા. બરાબર? એટલે બ્રહ્માજીના માનસ પુત્ર અને બ્રહ્માજીથી આપણે બધા આવ્યા હતા. તો એટલે અને જયારે સૃષ્ટિનો પ્રલય થઈ જાય, જયારે મિની પ્રલય બ્રહ્માજી નહીં હોય ત્યારે ફરી પાછું આ રીતે આપણે અહીંયા લખ્યું છે ને કે વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વજીવો તેમનામાંથી આવે છે. કેમાંથી? બધા મનુઓમાંથી પછી પ્રજાપતિ પછી આપણે લોકો બધા ઋષિઓ ને બધા. તો જો કોઈ ભગવાનના પવિત્ર નામનો જપ કરી શકે તો પછી કૃષ્ણના મહિમા જાણવાની શી જરૂર છે? બોલો. સો આપણે જો કોઈ ભગવાનના પવિત્ર નામોનો જપ કરી શકે, બધા જપ તો કરવું, તો પછી ભગવાનનો મહિમા શું જાણે તો શું બેનિફિટ શું થાય છે? આપણે કોઈ પણ વસ્તુ કોઈ પણ હોય, બરાબર, ઇવન આપણે ઓર્ડિનરી ભૌતિક જગતની અંદર પણ આપણે એક વસ્તુ આપણે જેને બી યાદ કરવું હોય તો આપણે એના વિશે મેક્સિમમ ઇન્ફોર્મેશન આપણે ભેગી કરવી તો પછી ઇટ્સ ઇઝી. આ સિમ્પલ એક એક્ઝામ્પલ લઈએ. જ્યારે છોકરા છોકરીઓના જ્યારે એન્ગેજમેન્ટ થાય, બરાબર, તો એ લોકો શરૂમાં એટલી બધી વાર વાત કરતા હોય છે, એક 2-3 કલાક સુધી ફોન પર વાત કરતા હોય છે. તો મેઇન એટલા માટે કે તમે મેક્સિમમ એ લોકો જાણે એકબીજાને, એના માટે. સો આપણે જો ભગવાનના નામનો જપ એકદમ ઇન્ટેન્સ અને સારી રીતે આપણે ભગવાનને રિલેટેડ મેક્સિમમ ઇન્ફોર્મેશન જે હોય, જે શાસ્ત્રોમાં હોય, ભગવાનના કર્મો, જન્મ અને પાસ્ટ ટાઈમ્સ, બરાબર, આપણું અને આપણું ડેડિકેશન. અને જેટલો ટાઈમ આપણે ભગવાનને યાદ કરીએ એટલો ટાઈમ આપણે મટીરિયલ વસ્તુઓથી ડિટેચ રહીએ. પ્રભુજી અવાજ બ્રેક થાય છે પાછું. ઇન્ટરનેટ બતાવે છે એટલે પ્રભુજી. મેક્સિમમ પાછો બ્રેક થાય છે. હા, નથી આવતો અવાજ? સિગ્નલ આવે છે પણ પછી બ્રેક થઈ જાય છે. હરે કૃષ્ણ.
હવે હા, આવે છે હવે અવાજ? અવાજ આવે છે. અવાજ આવે હા. આવે છે ને હવે? ઓકે. સો આપણે જેટલું મેક્સિમમ ભગવાનમાં એમનો કર્મ એ બધું છે અને સિગ્નલમાં લોચા જ છે આજે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. આવે છે પછી બ્રેક થઈ જાય પ્રભુજી. આવે છે? નથી આવતો પ્રભુજી, બ્રેક થઈ જાય અવાજ. અવાજ આવે છે ને? તો પછી હું લોકેશન ચેન્જ કરું. આવે છે હવે હમણાં? હા એટલે શરૂઆતમાં આવે છે પછી બ્રેક થઈ જાય અવાજ. પ્રભુજી તમે તમારો વિડીયો ઓફ કરી દો તો આવી જશે અવાજ. ના ના, હું બીજી જગ્યાએ જોઉં છું. હવે કઈ ફરક પડ્યો માતાજી? હરે હા કૃષ્ણ. પ્રભુજી આવે છે હવે પ્રભુજી. આવે છે ને? ઓકે. હા. હા તો શું થયું? હા. So, જે મનુષ્ય મારા આ ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. આ વિશે લેશ માત્ર શંકા નથી. બરાબર? એટલે આ વિભૂતિ યોગ વિશે કહે છે કે એતામ વિભૂતિમ યોગમ ચ મમ હરે યોવેતિ. કૃષ્ણ પ્રભુજી સ્ક્રીન શેર નથી. હા, ઓકે ઓકે ઓકે. સ્ક્રીન શેર નથી પ્રભુજી. એક જ મિનિટ માતાજી. હવે દેખાય છે ને? હા પ્રભુજી દેખાય છે. સો જે મનુષ્ય મારા ઐશ્વર્ય અને યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે અને ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. આ વિશે લેશ માત્ર શંકા નથી. એટલે ભગવાને બેઝિકલી અહીંયા વિભૂતિ યોગ કહેવાનો એની પાછળનો આશય કહી દીધો. બરાબર? કે એટલા માટે કે આ વિભૂતિ યોગ એટલે મતલબ ભગવાનનું ઐશ્વર્ય ક્યાં ક્યાં છે. આપણે બધાને ખબર છે ગોડ ઇઝ ગ્રેટ. બરાબર? બધા જ કહેતા હોય છે. કોઈ પણ સંપ્રદાય કે કોઈ પણ ધર્મના બધા એ લોકો નામ ભલે અલગ અલગ હોય પણ એ લોકો આમાં તો માને જ છે કે કઈ સુપ્રીમ પાવર છે કે જે બધું કંટ્રોલ કરે છે. સો ગોડ ઇઝ ગ્રેટ, પણ એ કેટલો ગ્રેટ છે એ ક્યાં આપણે ક્યાં ક્યાં એને આપણે અનુભવી શકીએ છીએ. તો એના માટે આ વિભૂતિ યોગ એ કહીએ છીએ. બરાબર? સો અને એ અહીંયા ભગવાન એ જ કહે છે કે એ એકવાર જો એને રિયલાઇઝ થઈ જાય કે આ બધું ઐશ્વર્ય છે, એની પાછળ ભગવાન છે, તો પછી ડેફિનેટલી એ એની અનન્ય ભક્તિની અંદર સંલગ્ન થાય. આપણને ખબર ને કે કોઈ ઓર્ડિનરી જગતની અંદર બી કે જેની પાસે બહુ પાવર હોય કે જેની પાસે ઓથોરિટી હોય, તો આપણે બધા એવું પ્રયત્ન કરતા હોય કે આપણે એનો રિલેશન થાય, આપણે એને ઓળખતા હોય વાયા કે કોઈ પણ રિલેશન એસ્ટાબ્લિશ કરવાની કોશિશ કરતા હોય. તો એવી રીતે આપણે ખબર છે કે ભગવાન 6 ઐશ્વર્યના અનલિમિટેડ સ્વામી છે. બરાબર? બધું. તો એના જોડે આપણે મેક્સિમમ કનેક્શન કેવી રીતે એસ્ટાબ્લિશ કરવાનું? તો કઈ કઈ એવી જગ્યા છે આપણી ઓર્ડિનરી ભૌતિક જગતમાં કે જ્યાં આપણે ભગવાનને જોઈ શકીએ? સો એના માટે આ વિભૂતિ યોગ છે. બરાબર? આ તો ઓલું જયારે ભગવાન જાય છે ને ત્યાં આગળ તેનું દ્રશ્ય છે ને, જયારે કૃષ્ણ અને બલરામ જાય છે. આ એનું જ છે ને માતાજી, કે દ્વારકાનું છે? નહીં, મથુરા વાળું જ છે ને આ સીન? આ પ્રભુજી મથુરા વાળું છે. જયારે ભગવાન કૃષ્ણ પોતે મથુરામાં આવે છે ને ત્યારે ચારે બાજુ બધા જોવે લાગે છે અને દરેક ને એવું લાગે છે કે ભગવાન કૃષ્ણ તેની સામે જ જુએ છે. યસ યસ, બરાબર છે.
એટલે બધા એકદમ યસ વેરી નાઇસ. હવે આવે છે ઇમ્પોર્ટન્ટ ચતુશ્લોકી ગીતા. તો ચતુશ્લોકી ગીતાના 10.8 તો અહમ સર્વસ્વ પ્રભવો મત્ત સર્વ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમાન્વિતા. તો આનો મતલબ એ થાય છે કે હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. એટલે જે આપણે જોયું છે ને ગોલોકા ચાર્ટની અંદર, દિવ્ય એટલે આધ્યાત્મિક જગત, બરાબર, ગોલોકા અને વૈકુંઠ લોક, બરાબર, એ અને અપ ટુ બ્રહ્મજ્યોતિ સુધી એ દિવ્ય જગત કહેવાય. અને આપણે ભૌતિક જગત જે છે એ આપણું જે બધા યુનિવર્સિસ છે અને એની અંદર આપણે જે છે એ બધા, તો એ બધાનું વિશ્વનું કારણ કોણ છે? કે ભગવાન પોતે છે. આપણે જોયું હતું, બરાબર. કૃષ્ણ બ્રહ્મ સંહિતાની અંદર પણ કહે છે, કૃષ્ણ પરમ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિ ગોવિંદ સર્વ કારણ કારણ. તો બધા કારણોનું કારણ કૃષ્ણ ભગવાન છે એ છે. અને જે બુદ્ધિમાન મનુષ્યો આ સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણ મને ભજે છે. ડેફિનેટલી, બરાબર. આપણે ખબર પડે કે આ જ સુપર પાવર છે, તો પછી શું કામ આપણે બીજા નાના મોટા એને આપણે રીઝવવા પ્રયત્ન કરવો જોઈએ? સો જે સુપ્રીમ હોય એને જ એનો પ્રેમ એ કરવા માટે જ આપણે પ્રેમપૂર્વક કરવો જોઈએ, બરાબર. અંતઃકરણથી મને ભજે છે એટલે ભગવાન કે સો એટલે આ અહીંયા આગળ ભગવાનની પોતાની એ કહી દીધું કે આઈ એમ ધ સોર્સ ઓફ એવરીથિંગ. પછી એની પછીનો 10.9 જેના વિશે કહે છે? શુદ્ધ ભક્તો વિશે કહે છે, બરાબર. તો મચ્ચિત્તા મદગત પ્રાણા બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. એટલે કે મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય અને તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત થાય છે. તો આપણે વન્સ બી કન્વિન્સ 100% કે ભાઈ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ કોણ છે? કૃષ્ણ છે. તો આપણે એની સેવા પેલું અનન્ય ભક્તિ કોની કરવી જોઈએ? કે ભાઈ જે સુપ્રીમો એની જ કરવી જોઈએ. તો એ એકવાર પેલું ઇવન 9મા અધ્યાયમાં બી પેલું હતું ને, અનન્યાસ ચિંતયંતો મામ ये जना पर्युपासते. તે શ્લોક પણ એટલે એ જ કે ન અનન્ય ચિત્તથી ભગવાનની ભક્તિ કરતા હોય તો એવા ભક્તો વિશે અહીંયા કીધું છે કે એવા ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય અને એમના જીવન કેવા હોય પછી પૂર્ણપણે એમ ભગવાનની સેવામાં સમર્પિત હોય છે. જેવું કે અહીંયા શ્રીલા પ્રભુપાદનું ચિત્ર આપ્યું છે. આપણે ખબર છે શ્રીલા પ્રભુપાદનું આખું લાઈફ રાઈટ ફ્રોમ બચપનથી લઈને મતલબ અન ટુ ધ લાસ્ટ મોમેન્ટ, જે ડેથ બેડ પર હતા છેલ્લા દિવસોમાં હતા ત્યાં સુધી એમના મુખમાંથી ભગવાનનું ગ્લોરિફિકેશન જ હતું, બરાબર. સો એવા ભક્તો, તો એના વિશે અને એટલે એમના જીવન પૂર્ણપણે એમની સેવામાં સમર્પિત હોય છે અને તેઓ પરસ્પર બોધ આપી. એટલે કે એમનો એમ એવો નથી શ્રીલા પ્રભુપાદ ધારતે તો આરામથી વૃંદાવનની અંદર અથવા તો કોઈ નાનો આશ્રમ ખોલીને આરામથી એમની લાઈફ સ્પેન્ડ કરી શકતા હતા. પરંતુ એમનો એમ શું હતો કે નહીં, કૃષ્ણના વિચાર મેક્સિમમ અન ટુ ધ લાસ્ટ પર્સન સુધી પહોંચવા જોઈએ, બરાબર. બધાને કૃષ્ણ કોન્શિયસનેસ મળવી જોઈએ. એના માટે એમણે એટ ધ એજ ઓફ 70 બી એમણે પ્રયત્ન કરેલો અને ત્યાં ગયા હતા યુએસ. અને વિથ ધ 10 વર્ષના સમયની અંદર એમણે આટલું બધું સક્સેસફુલી કૃષ્ણ કોન્શિયસનેસ એસ્ટાબ્લિશ કરી દીધું સોસાયટી આપી, બરાબર. અને મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. આ શ્રીલા પ્રભુપાદ વિશે કહે છે, બરાબર. જ્યારે પેલું ત્યાં એમના ગાર્ડનમાં જ્યારે ચેન્ટિંગ કરતા હતા, બરાબર, તે બધા જે હિપ્પીઝ અને બધા શરૂઆતની અંદર જ્યારે ફર્સ્ટ ટાઈમ જ્યારે કોઈ પછી તો બધા ડિવોટી થઈ ગયા હતા, એમની લાઈફ આખી સરેન્ડર કરી દીધી હતી પ્રભુપાદને, બરાબર. તો ઓકે, તો આ પણ એટલે જ કે ધ થોટ ઓફ માય પ્યોર ડિવોટી ડ્વેલ્સ ઇન મી, એટલે એ જ છે 9મો. પછી 10મો શ્લોક એ કહે છે કે તેસામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામુપયાન્તિ તે. કે જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે, બરાબર. એટલે ખરેખર ઓટોમેટિકલી અહીંયા છે કે દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામુપયાન્તિ તે. એટલે જે ભગવાન બુદ્ધિ યોગ, જે અમુક વાર આપણે ખબર ને કે અમુક નોલેજ નહીં હોય તો પણ ભગવાન અંદરથી એ આપણને આપતા હોય છે, બરાબર.
તેસામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ. એટલે અહીંયા આગળ શ્રવણ, કીર્તન, સ્મરણ બધું આવી જાય છે. જે ભગવાનનું સતત આ રીતે ભક્તિ કરતા હોય નવધા ભક્તિની અંદર, તો પછી અને અહીંયા પછી તેસામ એવા અનુકંપાર્થમ અહમ અજ્ઞાનજમ તમઃ નાશયામી આત્મભાવસ્તો જ્ઞાનદીપેન ભાસ્વતા. તો ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરે. આપણે ખબર છે કે બધાના હૃદયની અંદર તો ભગવાન રહેતા જ હોય છે, અને એકવાર પ્રયત્ન કરે ભગવાનની ભક્તિ કરવા, જે ભક્તો એની સાધના કરે, એમના વિશે એમને પ્લીઝ કરવા માટે એમનું તન મન ધનથી ભગવાનનું એ કરે, મનસા વાચા ધિયા જે કે ને એ રીતે ડેડિકેટેડ હોય, તો પછી ઓટોમેટિકલી જ્ઞાનરૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને હું દૂર કરું છું. એટલે ઇન શોર્ટ એ કહેવા માંગે છે કે એક તો અંદર આપણા હૃદયમાં રહેલા ભગવાન, જે ચૈત્ય ગુરુ પણ કહી શકીએ આપણે, એ પણ ડાયરેક્ટ પણ અમુક નોલેજ રિવીલ કરતા હોય છે ભગવાન, અને એક્સટર્નલ મેનિફેસ્ટેશન એટલે બાહ્ય રૂપની અંદર પછી એ આપણને કોઈ પ્યોર ડિવોટી કે સ્પિરિચ્યુઅલ માસ્ટરના સંપર્કની અંદર આપણને ભગવાન પોતે જ મેળવી આપે છે. તો આખું મતલબ ભગવાનનું જે રિસિપ્રોકેશન છે ને આ રીતે હોય કે આપણે કેટલો પ્રયત્ન કરીએ છીએ. જે યથામામ પ્રપદ્યંતે તામ તથૈવ ભજામ્યહમ, કે જેટલો ભક્ત જેટલો સરેન્ડર થાય, જેટલી ભગવાનની ભક્તિમાં એને ઇન્ટરેસ્ટ પડે અને ડેડિકેશન વધારતો જાય, એમ એને ભગવાન તરફથી પણ રિસિપ્રોકેશન મળતું હોય છે. બરાબર. અને એ કેવી રીતે? તો કે ગુરુ, સાધુ અને શાસ્ત્ર, 3 વસ્તુ. બરાબર. એટલે શાસ્ત્રોનું વાંચન કરે અને પ્રોપરલી ડિવોટી એસોસિએશન, શિક્ષા ગુરુ, દીક્ષા ગુરુ, કે જેનાથી શ્રીમદ ભાગવતમ, ભગવદ્ ગીતા નોટ ફ્રોમ પ્રોફેશનલ રિસાઇટર, એટલે જે પ્રોફેશનલ હોય એની પાસે નહીં, જે ખરેખર ભક્ત પાસેથી સાંભળવામાં આવે, શુદ્ધ ભક્ત પાસેથી, તો પછી એ આપણું અજ્ઞાનજન્ય અંધકાર દૂર થાય છે. અહીંયા જો 3 એક્ઝામ્પલ બતાવેલા છે. કોણ છે આ ચિત્રમાં? હરે કૃષ્ણ. નૈમિષારણ્યના ઋષિ મુનિઓ છે. નૈમિષારણ્યના ઋષિ મુનિઓ નથી માતાજી. પહેલું જે છે એ નૈમિષારણ્ય નથી. આ તો જયારે પેલા પરીક્ષિત મહારાજ જયારે એ ગંગા કિનારે હોય છે ને, અચ્છા, એ નૈમિષારણ્ય ઇઝ ડિફરન્ટ. પણ આ જે છે એ તો પરીક્ષિત મહારાજ અને સુખદેવ ગોસ્વામી નું એ છે. અને એ નૈમિષારણ્ય કે હવે આઈ થિંક મને હું બી કન્ફ્યુઝ છે. હરે કૃષ્ણ. સ્વભક્તિ શ્રીયાદેવી દેવહૂતિ માતા કપિલ દેવ. એ તો ખબર. આ બીજું જે ચિત્ર છે એ તો દેવહૂતિ માતાજી અને એમના પુત્ર એ છે. બરાબર. કપિલ દેવ. અને તે ત્રીજું ચિત્ર છે એ કોણ છે નીચે જે છે? ઉદ્ધવ અને મૈત્રેય મુનિ છે. જયારે કૃષ્ણ ભગવાન જયારે પાસ્ટ ટાઈમ વાઇન્ડ અપ કરવાના હોય ને, ત્યારે છેલ્લે પછી મૈત્રેય મુનિ અને ઉદ્ધવ, જેવી રીતે ભગવાને અર્જુનને ગીતા કીધી ને, એવી રીતે અહીંયા ગાડી આમને બી કીધું હતું ઉદ્ધવને. બરાબર. તો એ છે. તો એટલે મતલબ જે પણ આપણું એટલે અહીંયા એ જ કે આ બધા પ્યોર ભક્ત છે. બરાબર. પરીક્ષિત મહારાજ ભક્ત હતા. ઉદ્ધવ અને મૈત્રેય મુનિ એ પણ ભગવાનના ખાસ મતલબ એ હતા. અને દેવહૂતિ માતાજી, બરાબર, કપિલ મુનિ એ એમના ગુરુ, ભલે એમના પુત્ર હતા, પરંતુ હી વોઝ અ સ્પિરિચ્યુઅલ માસ્ટર, એટલે એમના ગુરુ હતા. સો એટલે આ મેઇન, એટલે આપણે જે મેં કીધું ને કે ભગવાન એક તો જ્ઞાન દીપથી કેવી રીતે અજ્ઞાન દૂર કરે, તો 3 રસ્તા છે. એક તો ચૈત્ય ગુરુ, અને પછી બહાર આપણે આ રીતે પ્યોર ડિવોટી આપણે આપણી પાસે મોકલી આપે. તો એ જેવી રીતે અહીંયા સુખદેવ ગોસ્વામી આવી ગયા હતા, ત્યાં છેલ્લા 7 દિવસ હતા એમની પાસે, પરીક્ષિત મહારાજ પાસે, અને હી વોઝ અ પ્યોર ડિવોટી. તો એમને એ કરવા માટે અને લિબરેટ કરવા માટે એમને પ્રોપર ભાગવતમનું જ્ઞાન, મતલબ જે એમના થકી ખરેખર આપણા માટે જ બેઝિકલી, જેવી રીતે ભગવદ્ ગીતા અર્જુન થકી આપણને જ મળી, એવી રીતે સેમ વે ભાગવતમ પણ પરીક્ષિત મહારાજ થ્રુ આપણા માટે જ આ ભગવાનનો પ્લાન હતો. જેવી રીતે યોગ માયા એમને અર્જુનને એ કરી હતી, એવી રીતે અહીંયા પણ યોગ માયાનો જ એક પ્લાન છે. બરાબર. સો ગુરુનું ઇમ્પોર્ટન્સ એટલે અહીંયા એ રીતે કીધું. બરાબર. હરે કૃષ્ણ. કોઈ કઈ કેવું છે? સો આ 4 જે શ્લોક છે ને, 8, 9, 10, 11, એ બેઝિકલી ચતુશ્લોકી ભગવદ્ ગીતા છે. 4 શ્લોકની અંદર હરે કૃષ્ણ કોનું સાઉન્ડ છે?
તો એ આ જે 4 જે શ્લોક હતા એ ઇમ્પોર્ટન્ટ શ્લોક હતા, બરાબર. અને એ 4 શ્લોકની અંદર આખી ભગવદ્ ગીતા આવી જાય છે, બરાબર. કે એ પ્યોર ભક્તિ વિશે અને ભગવાન વિશેનું એ છે કે ભગવાન આપણને કેવી રીતે પ્યોર ભક્તને હેલ્પ કરે છે, બરાબર, એમની ભક્તિ કલ્ટિવેટ કરવા માટે. તો અર્જુન પછી હવે આના પછી અર્જુન શું કહે છે એ ઇમ્પોર્ટન્ટ છે. જો કે પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિ દેવ અજમ વિભુમ. એટલે આ ભગવાનનું ગ્લોરિફિકેશન કરે છે કે ભગવાન કેવા છે. કે અર્જુન કહે કે આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પરમ ધામ એટલે કે ગોલોકા પરમ પવિત્ર, એમનું એ તો સચ્ચિત આનંદ છે, એમનું શરીર જે છે પરમ પવિત્ર, પરમ સત્ય એબ્સોલ્યુટ ટ્રુથ. આપ સનાતન એટલે એટર્નલ છે, બરાબર. સચ્ચિતાનંદ એટલે સનાતન એટર્નલ. દિવ્ય એટલે એકદમ પ્યોર. અને આદિ પુરુષ મતલબ બધાના સોર્સ આદિ. અને પુરુષ અજન્મા જેમનો જન્મ છે નહીં, બરાબર, અજન્મા છે. અને મહાનતમ છો. અને આ જ વસ્તુ કોણે એસ્ટાબ્લિશ બીજું કર્યું છે કે નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે. અને હવે આપ સ્વયં પણ મને તે જ કહી રહ્યા છો. એટલે અર્જુન એવું કહેતા હતા કે ભાઈ આ બધા ઋષિઓ પણ આવું કહેતા હતા, અને હવે એ જ વસ્તુ તમે પોતે બી કહો છો, જે અત્યારે મારી સામે એઝ અ મારા મિત્ર તરીકે હું માનતો હતો, પણ ખરેખર તમે પણ એ જ વસ્તુ કહે છે કે જે આ 7 ઋષિઓ, આ બધા સર્વ ઋષિઓ આપના વિશે જે કહેતા હતા એ. તો એટલે મતલબ ડબલ કન્ફર્મ કહી દીધું કે ભગવાને ચતુશ્લોકી ગીતામાં જે કીધું ને 4 શ્લોકની અંદર કે ભગવાન પોઝિશન શું હતી, તો એ જ વસ્તુ આ ઋષિઓ પણ બેકઅપ તરીકે કહેતા હતા. હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે તેને હું સર્વથા સાચું માની સ્વીકારું છું. એટલે જે ભગવાને અત્યાર સુધી બધું જે કીધું, બરાબર, એ હું સાચું માની સ્વીકારું છું. ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. કારણ કે દેવો કે દાનવો એ બધા છે ભૌતિક જગતની અંદર જ આવે ને બધા. તો ડેફિનેટલી ભગવાનની ઈચ્છા ના હોય, ભગવાનની મરસી ના હોય ત્યાં સુધી કોઈ જાણી નહીં શકે બધા. તો એ અર્જુન અહીંયા એ જ કહે છે. પછી હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ આપની અંતરંગ શક્તિથી આપને જાણો છો. ડેફિનેટલી ભગવાન પોતે તો જાણતા જ હોય. એટલે અંતરંગ શક્તિ એટલે એમની યોગ માયા, બરાબર. અંતરંગ શક્તિ, બહિરંગા શક્તિ અને તટસ્થ શક્તિ. તો અંતરંગા શક્તિ એટલે યોગ માયા, બહિરંગા શક્તિ એટલે મહામાયા, અને તટસ્થ એટલે આપણે જે બધા જે જીવ છે તટસ્થ શક્તિમાં આવે. ઓકે. પછી હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું. એટલે હવે અર્જુન પૂછે છે કે ભાઈ અર્જુનની જગ્યા એટલે આપણે આપણા માટે જ પૂછે છે કે આપણે ભગવાનનું કેવી રીતે સતત ચિંતન કરી શકીએ અને કેવી રીતે આપને જાણી શકું. હાઉ આઈ કેન કમ ટુ નો. હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે. એટલે ભગવાનને પૂછે છે કે તમે મને કહો કે ભાઈ ક્યાં ક્યાં જે આમ લોકો તમને જોઈ શકે, તમને રિયલાઇઝ કરી શકે, બરાબર. હે જનાર્દન, આપ કૃપા કરીને ફરીથી આપના યોગ સામર્થ્ય અથવા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. મતલબ એ આપણા માટે કહે છે કે ભગવાન તમે બધું ડિસ્ક્રાઇબ કરો કે ક્યાં ક્યાં હું તમને અનુભવી શકું, ક્યાં ક્યાં તમારા દર્શન કરી શકું. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી. તો આ ડીઓટીની કેરેક્ટરિસ્ટિક. ડીઓટી ક્યારેય ભગવાનની ગ્લોરિફિકેશન સાંભળવા માટે ક્યારેય કંટાળતા નહીં હોય, એ ઓલવેઝ રેડી હોય. જેવી રીતે આપણે પેલું ઉદાહરણ જોયું ને કે પરીક્ષિત મહારાજ 7 દિવસ સુધી એક જ જગ્યા પર બેસીને, મતલબ નહીં, મતલબ કોઈ જ એક્ટિવિટી નહીં, ખાવાનું પીવાનું ઊંઘવાનું તો દૂરની વસ્તુ, હી ડોન્ટ વોન્ટ ટુ સ્પોઇલ સિંગલ મોમેન્ટ. તો આ ઇન્ટેન્સ ડિઝાયરથી આપણે ભગવાન વિશે સાંભળતા હોય તો પછી આપણે મતલબ એ થાય. એવી રીતે ભગવદ્ ગીતા બી અર્જુને કેટલે 40 મિનિટમાં આખી ભગવદ્ ગીતા કહી દીધી, જ્યારે આપણને તો આખે જન્મારો સમજતા ઓછો પડે એવું લાગે, બરાબર. તો આટલું જે ડીઓટીનું એ ડેડિકેશન અને એટલું ધ્યાન આટલું હોય છે. અને કેમ કે જેમ હું આપણા વિશે જેમ વધુ, અને આ વસ્તુ રિયલાઇઝ છે, બધાને જ અનુભવ્યું થયું છે. કારણ આપણે ખબર છે કે ભગવદ્ ગીતા 18 આજે 4-5 વર્ષથી ચાલે છે. તો અમુક કેટલા ડીઓટીસ છે જે લોકો 25-25, 30-30 ક્લાસથી રિપીટ કરતા હોય, એમને સેચ્યુરેશન આવતું. મને આ વસ્તુ એવી છે કે ભગવાનનું જ્ઞાન તમે જેટલી વાર સાંભળો એટલી વાર તમને કંઈ ને કંઈ નવું નવું રિયલાઇઝેશન થાય, અને તમને બોરિંગ નહીં લાગે કે આ શું, આ તો એકને એક જ કાયમ સાંભળવાનું.
સો આ ઇઝ ધ બ્યુટી ઓફ ગ્લોરિફિકેશન. એટલે અહીંયા એ જ છે, અર્જુન પણ એ જ કહે છે કે હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી. કેમ કે જેમ હું આપના વિશે વધુ સાંભળું છું તેમ આપના શબ્દરૂપી અમૃતને વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. સો સેમ થિંગ એપ્લિકેબલ્સ ફોર મોસ્ટ ઓફ ધ ડિવોટીઝ. તો જ્યારે તમે આ જુઓ છો ત્યારે તમને કોણ યાદ આવે છે? એટલે આ બેઝિકલી હવે આ તો શું છે? આ સાયન્સ એ છે ને, E = mc², આઇન્સ્ટાઈન. પછી આ પેલી આ ચિત્ર, આ પેઇન્ટિંગ કોણે બનાવેલું? આ પેલું આનું નામ શું? લિયોનાર્ડો દ વિન્ચી હે ને? હરે કૃષ્ણ. ચિત્ર પછી જીરોની શોધ કોણ? આર્યભટ્ટ. અચ્છા, હા, મોનાલિસાનું ચિત્ર છે આ. એ કોણે દોરેલું? એનો કલાકાર, ડ્રોઈંગ લિયોનાર્ડો દ વિન્ચી. એ જ ને, લિયોનાર્ડો. હા, એટલે આપણે મતલબ આ લોકોને કેવું છે, આ જોઈએ તરત આપણે એની પાછળનો ક્રિએટર યાદ આવે, બરાબર? કે જેવું જીરો એટલે આપણે આર્યભટ્ટ યાદ આવે, કે જીરોની શોધ કોણે કરેલી? આર્યભટ્ટ. પછી E = mc², તો કે કોણ? તો કે આઇન્સ્ટાઈન, બરાબર? ક્વોન્ટમ ફિઝિક્સનો આ રૂલ છે ને, E = mc². પછી આ શું છે? આ ચિત્ર ખબર નહીં, મોડર્ન આર્ટ્સ, રામ જાણે, મને નહીં ખબર. કઈ કોઈને ખબર છે આ બાકીના બે ચિત્ર કોણ? હુ ઇઝ ધીસ? આ ચિત્ર કોણ છે? That's Van Gogh. હે? Van Gogh. I don't know. અને this one? I'm not sure, but I think Michelangelo. એટલે આ ઇન્સોર્ટ એ કહેવા માંગે છે કે કોઈ પણ ક્રિએશનની પાછળ ક્રિએટર હોય છે, બરાબર? તો આ જીરો છે, પછી આ ચિત્ર છે, મોનાલિસા છે, આ સાયન્ટિફિક જે ફોર્મ્યુલા છે. તો આપણે જ્યારે એમને જોઈએ ત્યારે આપણે એની પાછળના ક્રિએટર યાદ આવે, બરાબર? રાઈટ. તો એવી જ રીતે અહીંયા હવે ભગવાન આગળ જશે કે આપણે હવે એવું ક્રિએશન કે ક્યાં છે ત્યાં આપણે ભગવાન યાદ આવવા જોઈએ, બરાબર? તો અહીંયા હવે ભગવાન કહેવાનું ચાલુ કરશે આગળના શ્લોકોમાં. તો શ્રી ભગવાન ઉવાચ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવ યુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય અપાર છે. એમ તો બધા એમનું ઐશ્વર્ય તો કીધું ને કે અનલિમિટેડ છે, પણ એમ કે તને મેઇન વસ્તુ હું તને કહીશ કે ભાઈ આ મારી વિભૂતિ છે, ક્લોઝ. તો આપણે જોઈશું કઈ શું ભગવાનની. તો હવે શરૂઆત કરે છે ભગવાન, તો કે હે અર્જુન, હું જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું. હું જ સમસ્ત જીવોનો આદિ, અંત તથા મધ્ય છું. મધ્ય, અંત અને અંત છું. સો સર્વસ્વ ચાહમ હૃદય સન્નિવિષ્ટો, અગેઇન 15મા અધ્યાયમાં આવશે. તો અહીંયા બી ભગવાન કહે છે, અને આગળ બી 18મા અધ્યાયમાં પણ આવશે કે દરેક જીવ માત્રના હૃદયમાં, ઇન્ક્લુડિંગ એટમ્સ, બરાબર? તો ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ રૂપે બધી જગ્યાએ, કણકણમાં અને દરેક જીવોના હૃદયમાં ભગવાન હોય છે. અને એ સતત ઓલવેઝ હોય છે. એવું નહીં કે ખાલી મનુષ્ય યોનિમાં હોય છે. મનુષ્ય પછી બી જ્યારે બીજી કોઈ પણ યોનિ એને મળે, બરાબર? ડોગ્સ, કેટ્સ, વોટ એવર ઇટ મે બી, એની અંદર પણ એ આત્માની જોડે ઓલવેઝ સુપર સોલ તરીકે ભગવાન એનો સાથ ક્યારેય છોડતા નથી, બરાબર? બાકી ભૌતિક જગતમાં બધા જ આપણો સાથ આ જન્મ પૂરતો જ હોય, પરંતુ સુપર અને સોલ અને સુપર સોલ ઓલવેઝ ટુગેધર. પછી આદિત્યોમાં હું વિષ્ણુ છું, જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું, મરુતોમાં હું મરીચી છું, અને નક્ષત્રોમાં ચંદ્ર છું. તો આદિત્ય એટલે કેટલા? 12 આદિત્ય છે ને? 12 કે 11 નહીં, 12 આદિત્ય. યસ, 12 આદિત્યો જે છે એની અંદર આદિત્ય એટલે અદિતિના પુત્ર. આદિત્ય એટલે બધા જે કે ને અદિતિ અને દીતિ, કરદમ ઋષિના 2 પત્ની હતા, બરાબર? તો જેટલા બી બધા દેવો હતા, દેવોના પુત્ર એની અંદર અહીંયા એવું કે વામન બી આપણે ખબર છે ને, વામન એ પણ એમના જ પુત્ર. તો આદિત્યોની અંદર હું વિષ્ણુ છું, એટલે એ વામન અવતારની જ વાત કરે છે, બરાબર? પછી જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું. આપને ખબર છે કે હાઈએસ્ટ ઇલ્યુમિનેટેડ સન કોણ છે? તો કે સૂર્ય. અને બાકી બધા ચંદ્ર છે. ચંદ્ર ઓલ્સો ટેક્સ ધ લાઇટ ફ્રોમ, પેલું કે ને, ચંદ્ર એ પરપ્રકાશિત છે, એ ઓરિજિનલ પ્રકાશ ક્યાંથી? સૂર્યમાંથી લે છે. ઓકે, તો પણ એ નક્ષત્રમાં આવે, બરાબર? તો જે તેજસ્વી જેટલી પણ વસ્તુ છે એની અંદર સૂર્ય હું છું. અને મરુતોમાં મરીચી હું છું. મરુતો એટલે આપણે ડિફરન્ટ મરુતો, એ પણ મરુતો કેટલા છે? આઈ થિંક 49 નહીં, હા 49 છે. યસ. તો એની અંદર મરીચી એ છે. અને નક્ષત્ર કેટલા છે? 27 ને 27 આઈ થિંક. તો એની અંદર ચંદ્ર હું છું. સો આ મેઇન જે વિભૂતિઓ એટલા માટે કહે છે કે તમે જ્યારે બી સૂર્યને જો ત્યારે તમે મને યાદ કરો છો, જ્યારે બી ચંદ્ર જો ત્યારે મને યાદ, કે કારણ કે ભગવાને પોતે કીધું છે આ બધી મારી વિભૂતિઓ છે,
બરાબર, અને મરુતોમાં મરીચી. પછી વેદો, જે 4 વેદો છે એની અંદર સામવેદ હું છું. પછી દેવોની અંદર ઇન્દ્ર રાજા, બરાબર. દેવો કેટલા બધા ડેમિગોડ્સ છે સ્વર્ગની અંદર, પણ દેવોનો રાજા કોણ છે? ઇન્દ્ર છે. ઇન્દ્ર એ પોઝિશન છે. આપણે ખબર છે કે 100 અશ્વમેઘ યજ્ઞ સક્સેસફુલી કરે તો એ પોઝિશન કોઈને પણ મળી શકે, બરાબર. સો હવે ઇનકમિંગ આ અત્યારે જે એક્ઝિસ્ટિંગ ઇન્દ્ર છે એની પછીનો ઇન્દ્ર કોણ કોણ બનવાનો છે? ખબર છે? કોઈને આઈડિયા છે? હરે કૃષ્ણ. પ્રભુજી બલિ મહારાજ બનવાના છે. હા, વેરી નાઇસ, બરાબર, વેરી નાઇસ. સો એકચ્યુઅલી જેણે 100 એટલે આપણે ખબર છે બલિ મહારાજની સ્ટોરી તો ખબર છે કે એમણે 99મો એ કરેલો હતો યજ્ઞ, અને ત્યારે જ એ 100 પૂરા નહીં થાય એના માટે પછી એ ઇન્દ્રએ આખી બધી પ્લાનિંગ કરીને પછી આપણે ખબર છે કે આ વામન અવતાર જે થયા હતા ને, એટલે એના 100 યજ્ઞ, અને પછી બલિ મહારાજની સ્ટોરી આપણે ખબર છે કે બલિ મહારાજે બધું જ દાન કરી દીધેલું હતું એના ગુરુએ ના પાડેલી છતાં બી. અને પછી ભગવાને એને ત્યારે કમિટમેન્ટ કરેલું કે અત્યારે એમને પેલા પાતાળ કયા લોકની અંદર છે? હરે કોઈ કૃષ્ણ પ્રભુજી, એમણે 3 હા પગલામાં બધું માગી લીધું હતું, હા, આકાશ અને પાતાળ પેલું ને બધું. હા, અને પછી એટલે કે હવે ત્રીજું પગલું, એટલે પછી એમને કે ક્યાં મૂકું, તો કે એમના ભાઈ માથા ઉપર મુકાવડાયું હતું. હા, અને પછી એમને કીધું કે ઓકે તારા સિક્યુરિટી તરીકે હું રહીશ, અને ત્યાં પછી અત્યારે એ છે, અને એને એ કીધું છે કે નેક્સ્ટ જ્યારે ઇન્દ્રની પોઝિશન થશે ત્યારે તું યુ આર એલિજિબલ ફોર ધેટ વન. એટલે આ દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર છે. એટલે ભગવાન આ બેઝિકલી એ કહે છે એ ઇન્દ્ર એ મારી વિભૂતિ છે. તો આપણે વી શુડ રિસ્પેક્ટ ઇન્દ્ર. નોર્મલી આપણે જે ટીવી સિરિયલો જોતા હોય એમાં ઇન્દ્રને આપણે કેવી રીતે ચિતરતા હોય કે ઇન્દ્ર એટલે એકદમ મોજ મજા કરતો હોય, અને મતલબ એ છે નારદ મુનિ છે જે પ્યોર ડિવોટી છે ભગવાનના, એને ખરાબ રીતે ચિતરતા હોય, પણ ખરેખર ઇન્દ્ર ઇઝ વેરી રિસ્પેક્ટેબલ પોઝિશન. ઓકે, જે રીતે નારદ મુનિ છે એ રીતે. પછી ઇન્દ્રિયોમાં હું મન છું. હરે કૃષ્ણ, બોલો, કોઈને કઈ કહેવું છે? પછી ઇન્દ્રિયોમાં એવું કહે છે કે હું છું. એટલે આપણે 5 ઇન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો અને 11મું મન. એકચ્યુઅલી મનને બી ઇન્દ્રિયો જ કહેવાય, પણ 11મું મન એ, એટલે ઇન્દ્રિયોમાં મન હું છું. ઓકે, તથા સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ ચેતના, એટલે કે જે કોન્શિયસનેસ છે તે પણ હું છું. આપણને ખબર છે કે જ્યાં સુધી આપણું જીવ હોય, કોન્શિયસનેસ હોય આપણે, ત્યાં સુધી આપણા શરીરની વેલ્યુ, પછી જેવું એ ચેતના જતી રહી તો આપણને આપણા રિલેટિવ, આપણા ઘરવાળા બી આપણને કે ભાઈ અમને જલ્દી લઈ જાઓ, હોય પતી ગયું. ઠીક છે. સો જે ચેતના જે છે એ ભગવાન પોતે છે, એવું કહે છે. પછી આગળ હે હું સર્વ રુદ્રોમાં શિવજી છું. શિવજી પણ 11 રુદ્ર છે, એની અંદર શિવજી જે છે એ હું છું, બરાબર. પછી યક્ષો અને રાક્ષસોમાં ધનપતિ કુબેર હું છું, અને વસુઓમાં અગ્નિ હું છું, અને બધા પર્વતોની અંદર મેરુ પર્વત ભગવાન પોતે છે. પુરોદશામ ચ મુખ્યમ ચ વિદ્ધિ મામ બૃહસ્પતિ સેનાનીનમ અમ સ્કંદમ સરસામસ્મિ સાગર. હે અર્જુન, પુરોહિતોની અંદર બૃહસ્પતિ કોણ છે? કોના ગુરુ કહેવાય બૃહસ્પતિ? દેવોના. દેવોના ગુરુ જે રીતે આના શુક્રાચાર્ય હોય છે, બરાબર. દાનવોના ગુરુ શુક્રાચાર્ય હોય છે, પરંતુ દેવોના જે ગુરુ હોય એ બૃહસ્પતિ છે. તો એ કોણ છે? ભગવાન પોતે છે. સેના નાયકોની અંદર કાર્તિકેય હું છું, અને જળાશયોમાં સમુદ્ર હું છું. પછી મહર્ષિઓની અંદર ભૃગુ હું છું. ભૃગુ મહારાજે શું લખેલું ખબર તમને? કોઈને આઈડિયા છે? ભૃગુ ભૃગુ સંહિતા. સંહિતા. યસ, એ બેઝિકલી શું, એસ્ટ્રોલોજી, આખું ભવિષ્ય બતાવે એવું. તો મહર્ષિઓમાં ભૃગુ હું છું. વાણીમાં દિવ્ય ઓમકાર હું છું. સર્વ યજ્ઞોની અંદર પવિત્ર નામોનો યજ્ઞ, એટલે કે હરે કૃષ્ણ મહામંત્ર, બરાબર. ભગવાન કહે કે હું પોતે છું. અને સર્વ સ્થાવરોમાં હિમાલય, સ્થાવર એટલે જંગમ, સ્થાવર અને જંગમ એવું કહે ને, તો હિમાલય હું છું. પછી સર્વ વૃક્ષોની અંદર અશ્વત્થ વૃક્ષ હું છું, અને દૈવર્ષિઓમાં નારદ અગેન હું છું. ગંધર્વોમાં ચિત્રરથ, અને સિદ્ધ પુરુષોમાં કપિલ મુનિ. આ કપિલ મુનિ એટલે દેવહૂતિના કપિલ મુનિ કહેવાય કે માતાજી, કે બીજા કપિલ મુનિ? હરે કૃષ્ણ. હા, એ જ કપિલ મુનિ પ્રભુજી. આઈ એમ ધ સેજ કપિલ, સિદ્ધપુરમાં આવેલું છે બરાબર. કપિલ મુનિ આશ્રમ પ્રભુજી. હા, એ જ તો.
આ બે કપિલ મુનિ છે એટલે મુસીબત. આ બીજા પછી કપિલ મુનિ છે ને એ તો સાંખ્ય યોગ આપે ઓલા કયું કેવાય હું ભૂલી ગઈ છું પણ એ સાંખ્ય યોગ આપે એ નહીં પણ બીજા કઈક કપિલ મુનિ છે ઋષભદેવ ના પુત્ર કે એવું કઈક છે એ કઈ નઈ, આપણે જૈનોમાં આવે છે જૈનોમાં આવે છે આપણામાં નથી આવતા કઈ નઈ, આપણે આપણા દેવહૂતિના કપિલ અને દેવ આપણે આ દેવહૂતિ ને કપિલ મુનિ છે ને એ જ કપિલ મુનિ આવે. પછી અશ્વમાં મને ઉચ્ચ શ્રવણ જાણ અને અમૃત માટે થયેલા સમુદ્ર મંથન વડે ઉત્પન્ન થયો હતો. એ ગજરાજોમાં ઐરાવત હાથી જે મળેલો એ હું છું, બરાબર. અને મનુષ્યોમાં રાજા હું છું. પછી શસ્ત્રોની અંદર વજ્ર હું છું અને ગાયોની અંદર સુરભી ગાય હું છું. પ્રજાપતિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ તથા સર્પોમાં વાસુકી હું છું, બરાબર. પછી અનેક ફેણવાળા નાગોમાં હું અનંત છું તથા જળચરોમાં વરુણ દેવ છું અને દિવંગત પિતૃઓમાં અર્યમાં હું છું અને નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં હું મૃત્યુદેવ યમરાજ છું. તો મૃત્યુદેવ યમરાજ આપણે ખબર છે, વિદુર મહારાજ એમને યમરાજ જ હતા પણ એમને શ્રાપ આપેલો એટલે એની જગ્યાએ યમરાજ બી પોઝિશન જ છે. તો એ પોઝિશન એમને વિદુર તરીકે આવવું પડેલું. તો એ વખતે એમની પોઝિશન કોને આપેલી? અર્યમાને આપેલી. જે પિતૃઓ છે ને, પિતૃઓના હેડ, એ અર્યમાને ટેમ્પરરી યમરાજની પોઝિશન આપેલી અને વિદુરજી જે હતા એ અહીંયા ગાડી આવેલા હતા એઝ અ વિદુર તરીકે. એમના જે શ્રાપ આપેલો ને મુંડક મુનિએ એના માટે. દૈત્ય અસુરોમાં હું ભક્તરાજ પ્રહલાદ છું. દમન કરનારોમાં કાળ હું છું અને પશુઓમાં સિંહ હું છું અને પક્ષીઓમાં ગરુડ હું છું. એટલે આ બધી વસ્તુઓ જોઈએ એટલે આપણને ભગવાન યાદ આવવા જોઈએ, બરાબર. જેવો બી આપણે લાયન જોઈએ એટલે આપણે ભગવાનને યાદ આવવા જોઈએ કે નહીં, આ તો ભગવાનની વિભૂતિ કહેવાય, બરાબર. સો વી શુડ નો ઓલ ધીસ વિભૂતિ. સમુદ્ર, આપણે જ્યારે પણ સમુદ્ર જોઈએ, જ્યારે હિમાલય જોઈએ, ત્યારે બી આપણને ભગવાન યાદ આવવા જોઈએ કે આ ભગવાનની વિભૂતિ છે, બરાબર. ગાય, સુરભી ગાય તો નહીં પણ નોર્મલ ગાય બી આપણે જોઈએ ત્યારે બી ભગવાનને યાદ આવવા જોઈએ આપણે. સો પવિત્ર કરનારમાં હું વાયુ છું અને શસ્ત્ર ધારણ કરનારોમાં હું રામ છું. માછલીઓમાં હું મગર છું. મગર જોઈને બી ભગવાન યાદ આવવા જોઈએ, ઓકે. તથા વહેતી નદીઓમાં ગંગા, ડેફિનેટલી ગંગા તો ભગવાનને સ્પર્શ કરીને આવી છે. એટલે હે અર્જુન, હું સમગ્ર સર્જનનો આદિ, મધ્ય તથા અંત છું. હું સર્વ વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા છું અને તર્કશાસ્ત્રીઓમાં હું જ નિર્ણાયક સત્ય છું. પછી અક્ષરોમાં ઓમકાર હું છું. સમાસમાં દ્વંદ્વ સમાસ હું છું. શાશ્વત કાળ પણ હું છું અને સૃષ્ટાઓમાં બ્રહ્માજી પણ હું જ છું. બધી વિભૂતિઓ ચાલે છે. હું સર્વભક્ષી મૃત્યુ, એટલે મૃત્યુ પણ ખરેખર ભગવાન જ છે. અને હવે પછી ભાવિમાં થનાર ને ઉત્પન્ન કરનાર પણ હું છું. સ્ત્રીઓમાં કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા, જે આ ક્વોલિટીઝ છે એકચ્યુઅલી, દેટ ઇઝ કોલ્ડ સ્ત્રીઓ, એ ક્વોલિટીઝ છે. તો એ પણ હું જ છું એવું કહે છે ભગવાન. સામવેદના મંત્રમાં હું બૃહદ સામ છું અને સર્વ છંદોમાં હું ગાયત્રી છું. અને મહિનાઓમાં માર્ગશીર્ષ મહિનો અને ઋતુઓમાં વસંત ઋતુ હું છું. તો છળ કપટ કરનારમાં ધ્રુત, એટલે ગેમ્બલિંગ, એ પણ ભગવાન કે હું જ છું જે છળ કપટ. અને તેજસ્વીઓમાં તેજ પણ હું જ છું. હું વિજય છું, સાહસ છું તથા બળવાનોનું બળ પણ હું છું. હે વૃષ્ણિવંશીઓમાં વાસુદેવ તથા પાંડવોમાં હું અર્જુન છું. પાંડવાનામ ધનંજય. કેમ પાંડવાનામ ધનંજય કહે છે? કારણ કે ભગવાનના ખાસ એ હતા, બરાબર. અને ઓલવેઝ 24/7 ભગવાનને, ઇવન ઊંઘમાં પણ ભગવાનને યાદ કરતા હોય. તો હું સર્વ મુનિઓમાં વ્યાસ છું તથા મહાન વિચારકોમાં ઉષ્ણા, એટલે કે શુક્રાચાર્ય. અગેન એટલે મહાન વિચારકો કહેવાય એમ એને, શુક્રાચાર્યને. અરાજકતાનું દમન કરનારમાં સર્વ સાધનોમાં હું દંડ છું, એટલે જે પનિશમેન્ટ જે આપે એ પણ હું જ છું, બરાબર. અને વિજયની ઈચ્છા ધરાવનારાઓમાં હું નૈતિકતા છું અને રહસ્યોમાં હું મૌન છું, એટલે મૌન પણ ભગવાનનું એ જ છે. અને જ્ઞાનીઓમાં જ્ઞાન પણ હું છું.
વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક એટલે બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. બરાબર, કારણ કે સર્વ ની અંદર ભગવાન રહેલા છે. ભગવાન ના હોય એવું કોઈ વસ્તુ શક્ય જ નથી. તો વળી હે પરંતપ, મારી દેવી વિભૂતિઓનો તો અંત છે. જેવી રીતે સમુદ્રની અંદર બધા જે વેવ્સ ઓલવેઝ આવ્યા જ કરતા હોય છે ને, એવી રીતે ભગવાનની વિભૂતિઓ, ઇવન ભગવાનના અવતારો બી આપણને ખાલી એવું છે કે 10 જ અવતાર છે, પણ ખરેખર 24 અવતારો મેઇન છે. અને એવી રીતે વિભૂતિઓ તો અસંખ્ય છે, પણ આ મેઇન વિભૂતિઓ ભગવાને અહીંયા એક સંકેત માત્ર તરીકે કીધી. હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓ એકમાત્ર સંકેત છે, ઓનલી વન સિમ્બોલ. તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જન મારા તેજના એક સ્ફુલ્લિંગ માત્રમાંથી જ અનુભવે છે. આ ભગવાન જયારે પેલું પ્રલય થાય ને પછી તે વખતે વટસ્ય પત્રસ્ય પુટે શયનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. આની સ્ટોરી છે, પણ મને અત્યારે યાદ નથી આવતી કયા કોઈ ઋષિ હતા. કોઈ આઈડિયા છે માતાજી તમને? મરીચી ઋષિ હતા ને. મરીચી? ના પ્રભુજી, આ મને નથી આવડતું. ના, મેં સાંભળ્યું બહુ પહેલા કોઈકે કીધેલું, પણ મને અત્યારે યાદ નથી આવતું. હું કોઈને પૂછીને કહીશ. આ જયારે બધું પ્રલય થઈ જાય છે ને ત્યારે કઈ ટેસ્ટ કરવા માંગતા હોય છે ભગવાન. ભગવાનની લીલા જોવી હોય છે તો ભગવાન કે હારું પછી ભગવાનની લીલા બતાય. પણ કોઈ તો બી ઋષિ હોય છે અને એને કઈ વરદાન આપેલું કે આખું બધું પ્રલય થાય ને તો એને કઈક જોવો હોય એ પ્રલય, કે ભાઈ મારે પ્રલય, તો પછી કઈ હેને મરીચી ઓકે, આપણે હું કોઈને કન્ફર્મ કરીને પછી એ બધું કાલે પરમ દિવસે કોઈ કહીશ. કારણ મને આની સ્ટોરી બહુ સરસ છે, પણ મને હમણાં એકદમ એક્ઝેક્ટ યાદ નથી આવતી. એનીવેઝ, તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા એક તેજ સ્ફુલ્લિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. તો જ્યારે પછી પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. તો ભગવાન આ રીતે ભગવાનની પોઝિશન એક એ છે, બરાબર. એમણે એવું કીધું કે એક અંશ માત્રથી આખા બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરે છે. તો આ શ્લોકમાં સ્ફુલ્લિંગ માત્ર એટલે શું? સ્ફુલ્લિંગ માત્ર એટલે શિરોદક્ષાય વિષ્ણુ, બધાના હૃદયની અંદર જે કણની અંદર જે હશે, બસ. ઓકે, તો હવે ક્વિઝનો સમય છે ભાઈ. ક્વિઝ, અને આની ક્વિઝ, આ ચેપ્ટરની ક્વિઝ. ચાલો, આદિત્યમાં ભગવાન કૃષ્ણ કોણ છે? આદિત્યમાં ભગવાન કૃષ્ણ, ફટાફટ બોલો બધા, અનમ્યુટ કરો, પછી જવાબ બી આવી જશે અહીંયા. આદિત્યમાં, અરે આ તો બધા આવી ગયા. શું થયું? આદિત્યની અંદર સૂર્ય, બરાબર. અરે કૃષ્ણ, પછી તારાઓમાં ભગવાન કૃષ્ણ હશે, મને તો કઈ સમજાતું નથી. પછી કંપન વચ્ચે ભગવાન, બધું વૃક્ષોની કેમનું છે આ, કઈ રીતે છે ખબર નહીં સ્લાઇડ. પછી ઋષિઓમાં સ્થાવરમાં હિમાલય ઉચ્છસ્ર. ઓકે, આપણે જે બધું જોયું એ જ છે. આ ચિત્ર ઓલરેડી એની સામે છે. દૈત્યમાં પ્રહલાદ, ગાયોની અંદર સુરભી, વિજ્ઞાનમાં આધ્યાત્મ વિજ્ઞાન, કવિઓમાં ભગવાન કૃષ્ણ ગાયત્રી છે. એટલે ઓકે, અને શાબાશ. આ વિભૂતિઓ યાદ રાખવાની એવું હશે. હા, એટલે મતલબ ક્વિઝ જેવું હતું, પણ ઓલરેડી જવાબ આવી જ જાય છે. અહીંથી ક્વિઝ એકચ્યુઅલી પેલું પીપીટી બનાવે ને તે વખતે જેવું તમે એન્ટર કરતા જાય ને એની સામે જવાબ આવતા જાય, પણ આ તો ઓલરેડી પેલી છે ને પીડીએફ છે. એટલે એનીવેઝ, બરાબર. આ તો એ જ છે, આપણે જે હમણાં ડિસ્કસ કરીને એના વિશે જ છે. તો આપણે બેઝિકલી વિભૂતિઓ કમ્પ્લીટ કર્યો. તો ભગવાન આની પાછળનો મતલબ એ જ છે કે આપણે મેક્સિમમ મેડિટેશન, ભગવાન પેલું કહે ને કે ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણા, નેવર ફોરગેટ કૃષ્ણા. તો આપણે આપણી સરાઉન્ડિંગ્સની અંદર જે પણ છે એની અંદર બી ભગવાનને જોતા શીખવું જોઈએ, અથવા એના માટેનો પ્રયત્ન. એક તો ભગવદ્ ગીતામાં બી કાયમ એ જ કહે છે કે દરેકના હૃદયની અંદર હું છું. એટલે આપણે ઇરિસ્પેક્ટિવ ઓફ આઉટર કવરિંગ, કે એ મનુષ્ય છે કે પ્રાણી છે કે વનસ્પતિ છે, આપણે એની અંદર પણ એની અંદર રહેલો
ભગવાનને જોવો જોઈએ. એક એ છે, અને પછી આ મેઇન વિભૂતિઓ કે જે એકદમ પાવરફુલ વસ્તુઓ જે છે કે જે ખરેખર એની અંદર ભગવાને પોતે કંઈક એક્સ્ટ્રા શક્તિ ઇન્વેસ્ટ કરી હોય તો એ પણ આપણે જોઈને આપણે ભગવાનને આપણે રિમેમ્બર કરી શકીએ, યાદ કરી શકીએ. સો એ મતલબ આપણે ભગવાનને યાદ રાખવા માટે મદદરૂપ થાય એના માટે ભગવાને આ વિભૂતિ યોગ અર્જુન દ્વારા આપણને કીધો. ઓકે, સો ઇટ હેલ્પ ટુ રિમેમ્બર ઓલવેઝ કૃષ્ણ. So this ends the chapter 10 Vibhuti Yoga.